કોઈ નદી એવી હોય જગતની માલપા મારું નામ લઈને કદાચ સમજા અને બાપ આંધળિયા બાખુની દેવી જો બોલીને બીજી બોલી પડવા દઉં અને મારી નાઈતનું જો ઢાકેલું ઢોળાવા દઉં ને તો તમને આંધળિયા બાખુની દેવીને ખાધે ખોટ લાગી જાય. ધનશે ધનમાં આ જગ્યામાં તું મંડાણે છો તને ક્યાં નથી ખબર અમારી નાયત નો ધારી છે એકલ મૂળ છે જગતની માલપા આજે એની દેવીએ તો બાવડા ઝાલી લીધા અને કાલ હવારે કદાચ જમીન મૂળો મારીને બેહી ગયા એવા સમયની માલપા જગ્યાની માલપા કોઈ રાવા જાગે કોઈ દેતડા જાગે આંધળિયા બાખુની દેવીને ટકોરો મારે ને કદાચ જો રાવાનો હિસાબ ન લઈ લો ને મારા બાપ યાદ ઉડની લઈ ગઈ મને યાદ એક દી મને સમાય ને ઉગલી પેનની માલપાથી એમ કહેવાય અરે રાત્રે બેખણના સિંદુરિયા થાપાની દેવી મારી માં રણની દેવી એમ કહેવાય જ્યાં કુંડની જગ્યામાં લઈ અને દેવી હાથી કરી અને તેથી રવજી મામા પરગણે જવાનું ટાણું થયું કામરા સંદ્રવાના બહાતા ભીડી મારો બાપ આંધળિયો બાખુ હાલો જાય મારી નાય તો વાહ કિલોલ કરતી જાય પણ બરોબર જ્યાં ગામના સીમાડે આવ્યા હાડા તૈંદી નું મળતું દેવીદાન બારોટ નું બાખુ દાદાને 100 દીકરા પણ જ્યાં દેવીદાન બારોટ નું હાડા તૈંદી નું મળતું હામું મળ્યું ને મારી નાચે ટપોરો માર્યો. અરે મારી આ તો કેવી વેળા આજ અમે આંધળિયા બાખુની દેવીના નિવેદમાં આવ્યા અને મડાના અપસુકન અમને થાય મળ્યા વ્યાજબી નથી. પાડા તને દીનું મળતું એવું હાડા તંદીનું મળતું આવ્યું દેવીદાન બારોટનું મારી નાચે ટપોરો માર્યો કે માડી આજે અમે આંધળિયા બાખુની દેવીના દર્શનમાં આવ્યા અને અમને મળવાના અપસુકન થાય લે માડી આંધળિયાના ભાગલે આવી હોય છે તે બાવડા ઝાયલા હોય ને તો જગતની માલપા આજ જગતને દેખાડી દે કે દેવી નથી હો મારી ના જગતની માલપા આંધળિયા બાખુના ભાગલે છે હો પણ તેથી એમ કહેવાય હાડા તંદીનું મળતું અને સબ આવી ઊભી રહી ગઈ સબ આવી ઊભી રહી ગઈ ખમા ખમા મારા આંધળિયા મારી નાયત રહેવા દો મને આંધળિયાને મેણું નથી મને આંધળિયાની દેવીને મેણું છે રહેવા દો મારી નાચ મને આંધળિયાને મેણું નથી મને આંધળિયાની દેવીને મેણું મારી નાચ મને આંધળિયાને મેણું મારા એક દી ટીંબાવાડી ની જગ્યામાં મારા વ્યવહારિયા નો વ્યવહાર મારા વ્યવહારિયા ને કોઈ મેણું મારીશો નહીં અને કદાચ અરે ટીંબાવાડી ની જગ્યામાં મારા દાદા આંધળિયા બાખુની દેવી મારા દાદા શિવાની વસ્તી કદાચ રોતી આવે મારા હરસુકિયા કદાચ મારી દેવીની ખમા કહી દે મારા વ્યવહારિયા
અને જગતની માલપા જો મારી વસ્તીના પલે પલે દુઃખ નો ભાગી નાખું ને તો જગતની માલપા મારા દાદા આંધળિયા બાખુડી દેવીને કોઈ નાખી જાય તેથી એમ કહેવાય આપોઆપ મારા દાદા આંધળિયા બાખુની દેવી આવી અને દાદા આંધળા બાખુના પૈનની માલપા વાહો કરી ગઈ અને હાડા તાંદીનું મળદું પડ્યું હતું એને ચાર આટા ફરીને જ્યાં જમણા પગનું ઠેબું માર્યું ને ત્યાં મળદું હજીવન કર્યું પણ તેથી ધર્મે બોલી પાડી મારી નાખ્યો કે લે મારા આંધળિયા આ જગતની માલપા જગતના શારે શેડાની માલપા જગતની માલપા વાતો કરશું અને ત્રાંબાના પત્રે લેખ લખી દઉં છું કે 100 મારા દીકરા અને હાથમો મારો દેવીદાન બારોટ જગતની માલપા નામા કામા રાખી અને જગતની માલપા જો ખમામાં ખામી લાવા દઉં ને તો તમારા આંધળિયા બાપુની દેવીને કોઈ મારી ઉગતાની દેવી મ્યાલડી મારી ઉગતાના એ કડાની દેવી મારી ઉગતાના કડાની દેવી મારી ઉગતાઈ દેવી મ્યાલડી દેવી મ્યાલડી અને બાપ